નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર 1 ઓક્ટોબરથી જે ફેરફાર થવાના છે તેની તમામ માહિતી છે તે તમને આપવાની છે। આનાથી તમારા ઉપર શું અસર થશે, તમારા રોજિંદા જીવનને લગતી જે ફેરફારો છે જે 1 ઓક્ટોબરથી થવાના છે તેની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું। તો થોડો ટાઈમ કાઢી આ વિડીયોને અંત સુધી જોજો। મિત્રો, આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ જરૂર કરજો। દર મહિનાની પહેલી તારીખે દેશની અંદર અમુક નવા નિયમો છે તે લાગુ થાય છે, અમુક ફેરફારો છે તે થતા હોય છે। ઓક્ટોબરમાં પણ એવું થવા જઈ રહ્યું છે। 1 ઓક્ટોબરથી જીવન જરૂરિયાતની ઘણી વસ્તુઓ છે તે બદલાઈ જવાની છે। આ ફેરફારનો સંબંધ ખાસ કરીને સામાન્ય માણસના જીવન ઉપર પડે છે। તેમાં બેન્કિંગથી લઈને એલપીજી સહિતના ઘણા મોટા ફેરફારો છે તે સામેલ છે। તેની માહિતી છે તે ચાલો આપણે જાણી લઈએ। 1 ઓક્ટોબરથી 3 બેંકોની ચેકબુક અને MICR કોડ છે તે ઇનવેલિડ થઈ જશે। હવે આ વાત કરી તો કઈ બેંક છે તો ઓરિએન્ટલ બેંક ઓફ કોમર્સ, યુનાઇટેડ બેંક ઓફ ઇન્ડિયા અને ઇલાહાબાદ બેંક છે। આ 3 બેંકની ચેકબુક છે તે 1 ઓક્ટોબરથી ઇનવેલિડ થઈ જશે। તમારી પાસે હશે તો પણ કામમાં નહીં આવે। જણાવી દઈ કે આ બેંક છે જેનું હાલમાં બીજી બેંકો સાથે મર્જર છે તે થઈ ગયું છે। બેંકોના મર્જર થવાથી એકાઉન્ટ હોલ્ડરને એકાઉન્ટ નંબરો, IFSC કોડ અને MICR કોડમાં ફેરફાર થવાના કારણે 1 ઓક્ટોબર 2021થી બેન્કિંગ સિસ્ટમ છે તે જૂના ચેકને રિજેક્ટ કરી દેશે। એટલે તમે જૂનો ચેક આ 3 બેંકમાંથી કોઈ પણ બેંકનો આપેલ હશે અથવા તો જૂની ચેકબુક તમારી પાસે હશે તો કામમાં નહીં આવે। તમારું ખાતું છે તે જે બેંકની અંદર ટ્રાન્સફર થયું છે તે બેંકની ચેકબુક જ તમારી પાસે હશે તો જ વેલિડ ગણાશે। ન હોય તો આ ચેકબુક ઝડપથી તમે કઢાવી લેજો। 1 ઓક્ટોબરથી આધાર અને પાન નંબરને આધાર નંબર સાથે લિંક કરવાની ડેડલાઇન છે તે 30 સપ્ટેમ્બર 2021 સુધીની જ છે। 30 સપ્ટેમ્બર 2021 આ ડેડલાઇન પૂરી થઈ જાય છે। એટલે 1 ઓક્ટોબરથી તમારે આધાર કાર્ડ અને પાન નંબર છે તેની સાથે ફરજિયાત લિંક હોવો જોઈએ। જો આ સમયગાળા દરમિયાન કોઈએ પોતાના પાનને આધાર નંબર સાથે લિંક નથી કરાવ્યું તો તેના પાન કાર્ડને 1 ઓક્ટોબર 2021થી ડીએક્ટિવેટ છે તે કરી દેવામાં આવશે। એટલે હજી તમે આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક ન કરેલું હોય તો 30 સપ્ટેમ્બર સુધીમાં આ કામ છે તે જરૂર કરી લેજો। 1 ઓક્ટોબરથી ગેસના સિલિન્ડરની કિંમતની અંદર પણ બદલાવ આવશે। દર મહિનાની પહેલી તારીખે ગેસના સિલિન્ડરના પ્રાઇસ છે તે વધઘટ થતા હોય છે, નવા રેટ છે તે નક્કી થતા હોય છે। હમણાં જ છેલ્લા 2 વખતથી 25 થી 30 રૂપિયા જેટલો વધારો એટલે કુલ 50 રૂપિયા જેટલો વધારો ગેસના સિલિન્ડરમાં કરવામાં આવ્યો છે। તો હવે જોઈએ કે 1 ઓક્ટોબરથી ગેસના સિલિન્ડરની કિંમતની અંદર શું બદલાવ છે તે આવે છે। મોદી સરકાર 1 ઓક્ટોબરથી નવા વેતન કોડના નિયમોની અંદર પણ ફેરફાર કરવાની તૈયારી છે તે હાલના સમયની અંદર કરી રહી છે। જો આ નિયમ લાગુ થશે તો ઓફિસના કામ કરવાનો સમય છે તે વધશે। તમારે 12 કલાક કામ છે તે ઓફિસની અંદર કરવું પડશે, પરંતુ કંપનીએ તેના કર્મચારીઓને અઠવાડિયાની અંદર 3 દિવસ રજા છે તે પણ આપવી પડશે। એટલે તમારે 12 કલાક કામ કરવાનું અને અઠવાડિયાની અંદર 3 દિવસની રજા મળશે। આ નિયમ અંગે મોદી સરકાર છે તે હાલમાં કામ કરી રહી છે। આ નિયમ છે તે ઓક્ટોબરમાં લાગુ છે તે થઈ શકે છે। 1 ઓક્ટોબરથી RBIની નવી ગાઈડલાઈન અનુસાર ગ્રાહકોને ઓટો ડેબિટ માટે પહેલા મંજૂરી છે તે આપવી પડશે। ઉદાહરણ તરીકે જોઈએ તો તમારા ખાતામાંથી કોઈ પણ EMI, મોબાઈલ બિલ, લાઇટના બિલ પેમેન્ટ છે તે ઓટો ડેબિટ છે તે મહિનાની અમુક તારીખે થતા હોય છે। તે ઓટોમેટિક તમારા ખાતાની અંદરથી કપાઈ જાય છે, પરંતુ હવે તમારે પેમેન્ટ માટે મંજૂરી છે તે આપવી પડશે। ઓટો ડેબિટ એમને આપમેળે નહીં થાય। આ પછી જ તમારા ટ્રાન્ઝેક્શન છે તે અપડેટ થશે। આ માટે તમારો મોબાઈલ નંબર છે તે દરેક જગ્યાએ અપડેટ કરવો પડશે। આ સમગ્ર પ્રોસેસ છે તે OTP દ્વારા કરવામાં આવશે। ઓટો ડેબિટ માટે હવે તમારે OTP આપવો પડશે, ત્યારબાદ જ બિલનું પેમેન્ટ છે તે થઈ શકશે। 1 ઓક્ટોબરથી પેન્શનના વિશેષ નિયમ છે તે પણ લાગુ થવા જઈ રહ્યા છે। તેનું પાલન કરવું જરૂરી રહેશે, નહીતર તમારી પેન્શન રકમ મેળવવાની અંદર તમને મુશ્કેલી છે તે આવી શકે છે। પેન્શનરો કે જેમની ઉંમર 80 વર્ષ કે તેથી વધુ છે તેઓ 1 ઓક્ટોબર 2021
21 થી લઈ 30 ઓક્ટોબર 2021 સુધી જીવન પ્રમાણપત્ર છે તે ફરજિયાત રજૂ કરવું પડશે. જેની ઉંમર 80 વર્ષથી વધુ છે તેવા પેન્શનો રહે. આ પ્રમાણપત્ર છે તે જીવન પ્રમાણ સેન્ટર એટલે કે દેશની તમામ મુખ્ય પોસ્ટ ઓફિસના જેપીસીની અંદર જઈને તમે જમા કરાવી શકશો. ફ્લિપકાર્ટ છે તે બિગ બિલિયન ડેઝ સેલ છે તે ભારતની અંદર 7 ઓક્ટોબરથી શરૂ થશે જે 12 ઓક્ટોબર સુધી ચાલશે. આ સેલ દરમિયાન આઈસીઆઈસી બેંક તેમજ એક્સિસ બેંક કાર્ડ ઉપર 10% ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ છે તે મળશે એટલે 10%નો તમને ફાયદો થશે. આ સેલ છે તે 7 ઓક્ટોબરથી લઈ 12 ઓક્ટોબર સુધી ફ્લિપકાર્ટની ઉપર છે તે ચાલશે. તમારી સાથે આવું અનેક વખત પણ બન્યું હશે કે તમે કોઈ પણ બેંકના એટીએમ ખાતે પૈસા ઉપાડવા ગયા હોય અને ત્યાંથી ખાલી હાથે તમારે પરત ફરવું પડે, પરંતુ 1 ઓક્ટોબરથી આવું નહીં થાય. આરબીઆઈએ એવો નિર્ણય કર્યો છે કે કોઈ બેંકના એટીએમમાં રોકડ છે તે નહીં હોય તો તે બેંકને પેનલ્ટી છે તે લાગશે. આ નિયમ પ્રમાણે 1 મહિનાની અંદર 10 કલાકથી વધારે સમય સુધી જો એટીએમની અંદર રોકડ નહીં હોય તો આરબીઆઈ જે તે બેંકને પેનલ્ટી છે તે લગાડશે. એટલે હવે તમારે એટીએમની અંદર જાઓ અને રૂપિયા થઈ રહ્યા હોય એવું ઓછું બનશે. જો મહિનાની અંદર 10 કલાકથી વધુ એક એટીએમની અંદર રૂપિયા ન હોય એવું બનશે તો આરબીઆઈ જે તે બેંકને પેનલ્ટી છે તે પણ લગાડશે. આઈસીઆઈસી બેંક છે તે 1 ઓગસ્ટથી એટીએમમાંથી રોકડ ઉપાડવાના નિયમ છે તેની અંદર ફેરફાર કર્યો છે. 6 મેટ્રો સિટીની અંદર સામાન્ય બચત ખાતું ધરાવતા ગ્રાહકોને 3 ટ્રાન્ઝેક્શન છે તે ફ્રીની અંદર મળશે, જ્યારે મેટ્રો સિટી સિવાયના શહેરની અંદર 5 ટ્રાન્ઝેક્શન છે તે હવે તમને ફ્રીમાં મળશે. આ સિવાયના ટ્રાન્ઝેક્શન તમે કરશો તો તેના માટે 20 રૂપિયા ચાર્જ છે તે એક્સ્ટ્રા લાગશે. તો મિત્રો આટલા ફેરફારો છે જે 1 ઓક્ટોબરથી થવા જઈ રહ્યા છે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપી છે. ખાસ આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.